હે સખી આજ ગોતાણા ગામની અંદર ગંતરના રોડા મેઘ વરસા હોય વડા મારા બાપ ભાયા વિહારી દેવી મારા બાપ સમજી એકલી દેવી કહેવાય ભાઈ મિત્રો ભાઈ ચા વાળા ઘર પર હેઠા દઈ જાઓ જગતની અંદર ગરીબાઈ કોને કહેવાય ગરીબાઈ કોને કહેવાય ભાઈ ઈ આવડા પહોળાવે જોયેલું છે ઈ મારા દાદા સમજી ઈ મારી માં હતો મારી માં ગલા જીના જીના પહોળા લઈ આપણે એમ કહીને વાલા બધા એમ કે ગરીબાઈ ની દેવી છે ગરીબાઈ નો ધર્મ છે ગરીબાઈ કોને ગરીબાઈ કોને કહેવાય લુગડાની માલી પર ઠીકડા મારે રખડતા હોય ગરીબાઈ કરી ગામની માલી પર રોટલા માંગીને ખાતા હોય એને ગરીબાઈ કહેવાય જેના હાથની માલ પા ગરીબાઈ પડી જેના હાથની અંદર ગરીબાઈ પડી હોય ભાઈ બે શબ્દ કહે કોઈ નાચ બે શબ્દ કહે કાન છે કરીને ઘરે વયા આ ગરીબાઈ કહેવાય ઈ ગરીબાઈ દેવીને વાલી નાખે ભાઈ જેને જગત સાકારા દિયે અરે ના અમે તો ઝીણા ઝીણા હાવ નાની નાની અમારી ઉંમર અમને બધું યાદ છે બધું સાંભળે એ ભંડુરીની જગ્યામાં આવડા પકુડાને લઈ અમારા સંજી બાપા મારી ભટોકમાં અમારી ગલાલમાં જતી આવડી જગ્યાની અંદર આવી અને તેથી ગોતાળાની જગ્યાની માઇલ પર આવી અને મારી ખોડિયાર બોલી મારો સંજીડા આવડી આ જગ્યાની માઇલ પર હાડા ત્રણ પાણાનું મારું મંડાણ માન બેટા એ મને હવા પાલીનો તાવો મુગડનો ગાછીઓ દે અને ગોતાળાની જગ્યા જોઈ અમર નો કરી આવું ને એ તેથી મને ખોડિયાર મને ખોટ લાગી જાય બેટા મારો બાપ સજી ગરીબ હતો એ મારી વસ્તી આવડી જગ્યાની મારી મારા સજીડાની મને ગરીબાઈ હવા છે બતાવો અને આવડી જગ્યામાં যদি કોઈ સવાનો કાંટો લાગવા દઉં ને તેથી મને ખોડિયારને ખોટ લાગે બેટા
આપણી જગ્યાની મહેલ મારી વસ્તી ગરીબ વસ્તી પડી છે એ કોઈ રાવો લાગે અને મારી વસ્તીની માથે કોઈ કવળો કાંટો માંગે મારી વસ્તી માથે કોઈ માંડી જાય મારી વસ્તીની માથે કોઈ આંગળી સીધી જાય એ એનો ડગલાનો હિસાબ લઈને પાછી નો આવું ને તેથી મને હકતડીને મને ખોટ લાગે બેટા નહીં બા જે જગતની મહેલ પર રાજકોટના કુળની મહેલ પર મારી પાસે ગેલડી બેઠી છે મને હવા અરે મને ગેલડીને કોઈ હવા ના બતાવે બેટા આપણી જગ્યાની મહેલ પર કોઈ કામનો વ્યવહાર આવે મને ગેલડીને હાથ કર અને જો તારી જમણી ભલાઈ આવું નહીં ને તેથી મને ભાયા વિહાની મને ગેલડીને મને કોઈ લાગે બેટા સંજીડા ગરીબની મારી માં મેલડી હમણે અને કોની વાલી પર મારા માલ સળિયા વીર બેઠો હોય ये वीर वेला आવો મારા વીર આવો મારા લાલ સડિયા એ બા આ જગતની માલી પર મને વીરને કોઈ માથો ટપોરો મારી જાય મારી વસ્તીની માથે કોઈ લાગ માથે કોઈ લાગ્યું આવે અને ગોતાળાના સીમાડાની બાયણે નીકળવા દઉં ને એ કદી મને રાજકોટના ગુણના મને વીરની મને કોઈ લાગે બા હા બાબા બાપ મારા સંત દાદા આવડી જગ્યાની અંદર આજે એવી આવા ઉતરી હોય એ મને સંત દાદાને કોઈ હાથ કરે અને મારી નાચની મારી પાસે ટપોરો ખાલી લાવવા દઉં તેથી મને સંત દાદા મને કોઈ લાગી રહે બા
મને ના આવડી જગ્યાની મહેલમાં હાથ મારી દેવી ખાવા ઉતરી છે હા બાબા હા બાબા મારો સુખ દુઃખ મારો સુખ દુઃખ નો ભાગ્યો બન્યો વાહ ઓરા મારા બાપ રામજી વાહની દેવી મરી ગઢ પાવાની દેવી ધંધુની ગામા એ મારા બાપ રામજી આવડી આ જગ્યામાં એની પણ 52 પન્નાની સોપડીનો હિસાબ હોય આયા ભગત જોશી કેમ થવાય જોશી કેમ રહેવાય દેવી હારે કેવી વાતો કરી છે આ દેવીને કેમ ગતિ મેળવી છે આમાં એટલા આપણે બધા બેઠા છીએ ને આ દેવીના દર્શન કરવા આવ્યા છે પણ આવડિયા રાજકોટિયા ગુરુની આવડા બે ભાઈઓની વસ્તીનો આખો ભાર લઈ અને એ મારા બાપ રામજી વાહની દેવી મારી ગઢ પાવાની દેવી જોઈજે મારી પાવાની દેવી આ વસ્તી તો મળી કરવા લીમડાના પાન જેવી છે મને ખબર છે એ પણ આવડિયા જગ્યાની મારી પાસે આજા દેવીને જો ભાણું પીરી હોય અને આવડિયા જગ્યાની મહેલ પર જો દેવી ખાવા ઉતરી હોય કે જાવ જાવ મરી ના 100 મહિના કાલ વયા જાય પણ આવડિયા જગ્યાની મહેલ પર દેવીએ નાખ્યા પડ્યા રહે અને যদি લાલ લીટીના સૈનામાં પટના માનકો ન કરું ને તેથી મને રામજી વાહની દેવી મને પાવાની દેવીને કોઈ લાગે કોકુડી મારા હાથથી ભાવ રાખ્યો એ મારી વસ્તી એમાંથી પાવલી ભાઈનો ભાવ રાખે અને મારી વસ્તી જેની વેને વાતું ન કરું ને તેથી મને રામજી વાહની દેવી મને પાવાની દેવીને કોઈ લાગે આપણે કુળની માલી પર નહીં પડે કુળની માલી પર ખોડિયાર પૂજાતી હોય અને કુળને તો કોઈ વાંચ્યું રહેવા દઉં ને તો મને રામજી વાહની દેવી પણ ખોડિયાર નો ખોટ લાગે બકા
કોળની મારી પર મારા બાપ વીર બજરંગી બેઠા હોય મને કોઈ ભૂતડું મને જીના જાય હનુમાન ઓ સપનું આવડિયા જગ્યાની મારી પર તને પાવન કરવાની સોપડી દીધી છે એ મેં પાવાની દેવી તને સહતી દોત બેટા આવડિયા જગ્યાની મારી પર તમારી ભણતરની મારી પર બધી ભૂલ પડવા દઉં ને તેથી મને ગઢ પાવાની દેવી મને વાપરી વાહન છે આપણે મારી હસડાની માયા મારી હસડાની મારી રત્નાગર સાસરી મારા બાપ સાસિયા મારું દેવી મારી માં વડે દેવી દેવી નિર્દનયો હું તો નિદર ભજો Ele vê, નિર્દનીય હું તો નિદર ભર્યો એટલે ભેટ ભર્યાના કામ ભાઈ જાણને નિત મન ઉલાયો સે પઠા કાજલ યારની જગ્યામાં મારા બાપ સાસિયા મારું દીકરી અને ઝીણી ઝીણી વસ્તી બધા આવડિયા જગ્યાની અંદર મારા હાથમાં હવાસરનો ભાવ રાખીને હવાસર કરી બતાવો એ આવડિયા જગ્યાની મારી પાસે બધી હોશિયાર આવડો હોવા તો તેથી મને ખોટ લાગે ભાવ
બેટા કાજલ યારની જગ્યાની માલપા મારી ગરીબ વસ્તી પડી એ કોઈ વાંદો આવી મારી વસ્તીની હામે લાગ બાંધે અંજની હવા વેતી નાગણી બની ડાબે પગે કઈડું જતી જમણો પગ પડવા તો તેથી મને વીહડીને મને ખોટ લાગે ભૂમિયો નો ભાગ્યો ભૂમિયો નો ભાગ્યો ઓલો પાડો ન પડો સાંજે ગવા મારજો મારી ત્રહો અરે મારી વડેરી દેવી બીહડી આ શર્મલે મિત્રો ઈ મારી ગજુ પાવાની દેવી મારા બાપ ખેગારની દેવી મારી માં મલાઈ રતનની દેવી મોવી આવી મારા બાપ ખેગારની જગતની અંદર મિત્રો ઘણી બધી વાતો પડી છે ઘણી બધી વેળાઓ પડી છે પણ એમાંની અંદર ઠાકરવાળા કુળ મારી મા ભલા મારા દાદા ખેગારની કેવી ભગતી હોય છે હરા તને વરનો દુકાળ પડેલો ભાઈ દુકાળ ઉતરવા આટું થઈ અને મોવિયાની જગ્યાની માલિકા મારી માં ભલાય એક ગુંગર વાળી માલિકા વાળો આવેલો મારી માં ભલાયની ભગતી તમે વાળી હાથ કર્યો એવો આજ મને કોઈ હાથ કરે અને અબ ઘડી આવી ઉભી નો થાવ મને ઘડી પાવાની દઈ મને ખેંગાર કરે
અને તદી મારી માં મલાઈ નદી વેળા આવી તદી ભગડ્યું લૂટી સુટું એ મારી પાવાની દેવી હોય છે હો પાવાની દેવી હોય છે મને ધૂળું પડવા મને મલાઈને આજે 80 વર્ષની જરૂર લાગી છે મારા ધોળાની બાઈમાં ધૂળ પડવા નથી મારા બાપ પ્રકારની દેવી અને તેથી આવીને ભીલે કે મારી મલાઈ મને માથો મને પાવાની દેવી બેટા મને માથો ટમોરો માં અને તું મોહજાની બજારોની મહેલમાં તું કદમાં દઉં ને એ તું મને કદું પાવાની તમે તો મને ખોઈ લાગે અને બેટી મારા બાપ ખંગારની 7 વર્ષની ઉંમર હતી ને ભાઈ એ દીદી સીબડું લઈને હાલતા ખ્યાલ ગામના માણસો તેથી મારા બાપ ખંગાર એમ કહેવાય કે પાણાની માલિકા માથું ભટકાયું હો તારું ધોર્યું સીવડું લઈને જાય છે ને એ મોવિયાના ગામની અંદર પૂરી જાય ને અને જો મરી જાય તો મોતે મરી ગયો પણ સાપાના ખીલુની મારીનો પસાડી પ્રાણ ન લઉં ને એ તેથી મને મલાઈની મને હકડીને મને ખોટ લાગે બેટા મરી રત્નાકર સાયરની લેરો મરી રત્નાકર સાયરની લેરો બાપ બોતાલાની જગ્યામાં મારા બાપ ભાઈ વિહય કરો મિત્રો જગતની અંદર આપણે કહીએ છીએ ને કે જેના નામના
આજે આપણે પૂજા પા કરીએ ના ધહીરે ધહીરે આયલા છે આપણું કાઈ નથી ભાઈ આ તો ઈ ગઈ ઢ્યાવના ધહીરા છે રાજકોટિયા કુળની અંદર વજુભાઈ બધાય કુળની અંદર એક એક દાદા ને એક માવું થઈ છે એમાં રાજકોટિયા કુળની અંદર મારી માં કંકુ રાજકોટની જગ્યામાં એ દુઃખ કેને કહેવાય આપણા જગતના મેળમાં આપણે દુઃખ કાંઈ નથી જોયા ભાઈ પણ દુઃખ તો એની માથે પડ્યા છે માયાના દુઃખ દુઃખ નો રૂપિયા દુઃખ દુઃખ નો રૂપિયાનો દુઃખ દુઃખ કહેવાય મારી માં કંકુડીની મિત્રો 8 વર્ષની જરૂર લાગી ગયેલી હો મારા બાપ ભગલા અને મારી માં કંકુડીના 8 વર્ષ સાંજના પતરા દેવા વાળ થઈ ગયા અને હાથ દીકરીયું દીકરો નહીં હતો તેથી આવો મોટલો એ ખાલી ધૂળનું સરસ નફલું કરેલું હતું રાજકોટની જગ્યામાં મધરી રાતનો સમો કંકુડીને દુઃખનો દાડો દુઃખ જોઈ એને કહેવાય અને તેથી રાતના 12 વાગ્યા કહેવાય કે મારી ખોડિયાના મઢડાની હામી જ ઊભી રહ્યો હામી જોઈ આપણે કહીએ ને કે આપણા દુઃખ કેને કહેવાય દુઃખ દેવીઓ સાંભળે દેવીઓને કહેવાય પણ દેવીઓને કહેવાના ખાના હોય ભાઈ દેવીઓને કહેવાના ખાના હોય ને સાંભળવાના ખાના હોય આપણે એમ કહીએ ને કે રોવાય નહીં પણ રોવાય ક્યાં રોવાય રોઈતે ક્યાં કામ કરવું અને તેથી મારી માં કંકુડી આમ હામું જોઈને આંખમાંથી ધડ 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 પાણી આહુડા બધા પડવા એ મારા બાપની દેવી તને મેં કંકુડીએ કોઈથી ફરિયાદ નથી કરી માં પણ જગતમાં વાતો સાંભળી છે કે જેના કુળની મારી પર ખોડિયાર ગુજરાતી કુળ કોટી વાંચી ન હોય એ મારા હાથો દીકરીઓ મને મારી કંકુડીની શિક્ષા નથી ભલે કાલ બની જાય પણ જગતની અંદર તને દીવો કરવા વાળું કોઈ હશે એ માં પણ હવે ખોડિયાર તો સેના શબ્દો મારા સાંભળી લે મને મારવી તો મારી નાખજે પણ મારે હાથ દીકરીઓ છે એ મારા પેટમાં 5 મહિનાનો પ્રસંગ છે અને હવે હું એમ કહું છું કે ઈ જો દીકરી આવી છે ને તો તારા સંદર્ભની સાથી માથે બાંધીને હું ભોમો પટાવી દઈશ કંકુડી
કે બાપ મંડુરીની જગ્યામાં વડા મારા બાપ હિરિયાની દેવી એ મારી માં હકડી મારી માં ધાવડી મારી માં ગેલી મારી માં ગેલી પાવાની દેવી મારા બાપ કારાય કલની દેવી મારી માં લાડુડી ના રુદની મારી માં હકડી મારી માં ધાવડી માણસો મારો 52 વીઘાનો તમે હકડીયો બગીચો બનાવ્યો છે એ કોઈ કવારૂપી બમરો આવે અને મારી વસ્તીની માટે કોઈ હેર માતા અને ભંડુરીના સીમાડાની બાયણે નીકળવા દઉં ને એ મને હકડીને મને કોઈ લાગે મિત્રો હમણાં કીધું ને મારી માં કંકુડી બધી વાત કરી ને ભાઈ અને તેથી આવી સાંભળી ગઈ હો મારી કંકુડી માં આમ શું કામ કરતો કરસ બેટા મને ઓસિયારો ઓસિયારો તરતો મને માથો તારી આંખમાં સુધી આહુડા પડે થોડી યારથી દેખાતું નથી પણ આજ તો મને વાત કરીને બેટા એક નહીં પણ તને બેટા બે બે દીકરા જુગ વયો જાય જુગનો પાયો વયો જાય પણ આવડી ધરતીની મારી પાસે મારા ભાઈ વિહાનું નામ કરીને જુનું ખાવા દો એ બીજું મને ખોડ
મારા હકરણી કે બેટા આજ ત્યાં જગ્યાની માલિકા મને ઘોડિયાને હાથથી કરી દીધા પણ તને નહીં એ મને ખોડીને કોઈ ભાવથી પૂજી જાય મને નાચની માલિકા જો કોઈને વાંચ્યું રહેવા દઉં ને તેથી મને નવગણના નજર થી મને ખોડિયાને ખોટ લાગે રાજકોટની જગ્યાની માલિકા વ્યક્તિ મારા કંકુડીની સામે બોલી છે એમ ખરાની જગ્યાની માલિકા કોઈ એવું મને દુઃખ ન બતાવ એ એના દુઃખ નથી પીતી પાછી પડું ને તેથી મને ખોડિયા મને કોઈ જેમ સુખીઓ આવી વાવે જેમ દુખિયા ઉગ્યા હોય સુખીઓ મારા વાળી વાવે ને દુખિયા છોડવા ઉગ્યા મારા બાપ સાસિયા મારી એ મારી માં વધેરી દેવી વીઘડી તમે ભજી ભજાય દેવી બધી માવી હળી
મિત્રો મારો મારી પાવાની મારી પારગની મારા મારી એ મારા મહાવીર લાસુની દેવી બાપ જગતની અંદર આપણે બહુ વાતો સાંભળી છે ભાઈ મારી પાવાની દેવી બેટા તે હવા હો મસીલા ભેળા કર્યા છે એ જગતની માલી પર એકની 52 ગજનો નિશાન ફટકાવી અને મારી પારગલીનું નામ જતી જગતમાં જૂનું થવા દઉં તેથી મને હિરિયા લાસુડી દી મને પારગલી મને કોઈ પાગલ ના મને હવા હો મને તુમલની હાથ મારુના દુકાળની માલપા જદી હિરિયાને જમ દુકાળ ઉતાર્યો અને આજ મારી નાચ કરહામો ભાવ રાખે અને જદી હતર વરનો દુકાળ ઉતારને પાસી પડું ને જદી મને હિરિયા લાસુની દેવી મને પારગલીને મને ખોઈ લાગે જગતની અંદર મહાણિયા હોય અને 100 મહિનાના બાળાની રમ આપણે મારી પારગલી રમતી હોય અને તો લાગતું મહાણી હોય બધાની વચ્ચે હાલો જા અને તારા શ્રેષ્ઠ રૂવાણા છે એમાં એક રૂવાણું ખાધું ખાવા દઉં ને તેથી મને પારગલીનો ખોઈ લાગે
જગતની અંદર જો કોઈથી બોલી અને બીજી બોલી માંડું જાવ ને તેથી મને હીરીની બારક લઈને મને ખોટ લાગે બા પણ મારું નામ લઈ અને જમણા પગનો અંગૂઠો મારતો તુંબલીનો પાંડાળમાં નો ઉતારી દઉં તેથી મને તારે મને ખોટ લાગે બેટા ખોટ લાગે બેટા ખોટ લાગે બેટા તુંબલી હસીયા यदि वरुडी नौगणी हारे भालो सड़ी के बेटा जब नौगणी भाले बैठे थे मारा हम जरूरा भाव नाय અને આવડી આ જગરની માલિપા એક દી તારી કીધી બોલી નથી પાડી નો તમને તે મને વરુડી ને બધું ખોટ લાગી બેટા જગતની અંદર થાનિયા ગોળની અંદર મારા બાપ મેઘલાના બંધી ખાનાની મરી પણ મેળવી કહેવાય જગતની જગતની અંદર મારી મેલડી નું નામ આવે રૂહડા ઉડા થવા માંડે મારા દાદા મેઘા જેની 17-18 વર્ષની ઉંમર દુઃખની વેળાએ દુઃખની ઘડી કદી સોરી નો આરોપ આવ્યો નથી બંદી ખાનાની માલિક મારા બાપ મેઘલાને પૂરવામાં આવ્યા
કરું જમન મદરી ઉગતાના પોરની મેલડી સૌ ભાઈ આ બેદી ખાના પૂરો હવા પર તાળું માર્યું છે ને મારી મેલડી નું નામ લઈને માથે હાથ મૂકીને যদি પાણી કરી હેઠું તો પાડું ને એ નથી મને મેઘલાની મને મેલડી નું કોઈ લાગે મેઘલાની વારે આવી ખાનાની માલી પણ આજ મારી વસ્તુની માથે કોઈ લાવો લાગે મારી વસ્તુની માથે કોઈ લાગણી લાંબી કરી જાય હવા વેતી લાગણી નો મને મેઘલાની મને મેલડી મને કોઈ લાગે જગતની અંદર ધરતીની માલિકા મારી ગઢ પાવાની દેવી મારા બાપ બોધા બળવંતની દેવી મારા બાપ જીવલાની સુખમાં મને સાયવી દુઃખમાં દેવી માનો હતો મને સુગમ
મારા બાપ મોટા કે બેટા આવડી હજી મારા બાપ મોટા બળવંત એકથી મને પાવાની દેવીને મને ગતિ મેળવી એમાં મારા વતનની જગ્યાની માલિકો મને પાવાની દેવીને એકવાર ગતિ મેળવી એ તારા મોઢામાંથી એક શબ્દ નીકળે અને શબ્દને જો પાકલો હોય તો ભોય પડવા દો તેથી મને પાવાની દેવીને ભોય પાડી દો કે બેટા ઘંટીઓ ખાલી હોય એ હુડલો કદાચ ખાલી પડ્યો હોય અને કોઈ લાગ્યું આવે અને મને ગેલિયાની જેવીને ઠાલા કરી ટપોરો મારે અને હવા વચ્ચે નાગણી નો બની જાવ ને તો મને ગેલિયાની મને પાવાની જેવીને बाप बुजुर्ग હા મિત્રો મારી રાજકોટ ઘોડા આગળ વાત કરી પછી રાજકોટની જગ્યામાં મારા બાપ ઉગલો અને મહીમાં કંકુડીને એમ કહેવાય મારા બાપ ભાઈ આવી હાજર દીકરા ને તમારી ખોરી પણ કવિતમાં કીધું છે ને કે સમય સમય છે બલવાન નહીં પુરુષ બલવાન એ કાબે અર્જુન લૂંટ્યા હોય ધનુષ તો મારા બાપ ઉગલાની જગ્યામાં ખોજ પડી મા બાપ બની ગયા જગતની માલિકા મારા બાપ ભાઈઓ અને વિહો બે એક 7 વર્ષનો એક 9 વર્ષનો એ આળોહી પાડોહીના રોટલા ખાય અને મોટા થાય પણ જગતમાં કીધું છે કે જેના કુળમાં ખોડિયાર બેઠી કોઈ કોઈને ઓછી હોય બે ભાઈઓ નોરતાનો સમય આવેલો અને મારી માં ખોડિયારનો છે ને મડલો એટલે ધૂળનો ધડપનો ખાતો હોનો મડલો
બે ભાઈઓ બરાબર એમ કહેવાય નોરતા ને આછમ નદી તેલ લઈ આવ્યો થોડો બેતવો કર્યો પાવલી નો ભૂગળી આવી આ મળ્યો હોમ એવો ધૂપ કીધો ને આમ જવંતા રાજકોટ ને રાજાની હવેલીનો ઝરૂખો હામો થકી આ ભાઈ અને હું તો કઈ ખબર નહોતી પડતી પણ મારી ખોડી હામો કે એ મારા બાપની દેવી અમને બે ભાઈઓને નબળ રાખ્યા ગરીબ રાખ્યા પણ અમને જો માયા ધન દોલત આપી હોત તો રાજકોટની હવેલી જેવો તારો મજડો નહોતો થાય મારી માં ખોડિયા મારા લાલ સળિયા વીર આ બાબા મારા બાપ મારી માં પીડીની જગ્યા એક મારી નબળ વસ્તુ છે ખોયું છે જગતની માલપા મલા ભાયા સાની કે બેટા મને ખોડી અને એકવાર હાથ દે અને વીડીની જગ્યાની અંદર તરુક નોંધારો પંખીના પડ્યા છે એ જગતની માલિબાઈ પંખીડાની જો દેખડી માયા મેલી દઉં તો મને નવઘણના નજર દે મને ખોડ આવી ગઈ એ બની તારા વિશ્વાસુ બની અને એવડી જગ્યાની માલિબા આંધળા પાડવડા છે કે બધા મારા આંધળા પાડવડા પીડા છે એના શસ્ત્ર રૂવાડામાં એક રૂવાડું નથી ખાંડું થવા દઉં ને તેથી મને ખોડ લાગે આમળે મને ઉસલી આડો
વડા મારા બાપ નાગ ગોવિંદની દેવી જગતમાં મારા બાપા નાગ ગોવિંદની મિત્રો જગતની અંદર આપણે ઘણી વાતો સાંભળી છે એના દેવીએ લાગ દીધા છે ભાદેરના શોકની માજમાં મને નાગો મારા બાપ નાગ ગોવિંદની એ સમય કેવી વેળાય છે આજ તો આપણા હવા હો પંખીડા ભેરા થયા છે એકબીજા હગાનો ઓહ થઈ છે એકબીજાનો ભાઈનો ઓહ થશે અને એ ભાડરની જગ્યામાં તેથી મારા દાદા નાગ ગોવિંદ દેવી સિવાય કોઈનો ઓછો નહીં દેવી સિવાય કોઈનો ઈ વેળા કરી છે બહુ હરિયો વાજો આવી આ બધા વાંધો આવીને ઉભો રહ્યો ને ભાવલા અમારી નાય તો જોઈ ગઈ જેમ કાળી હોય જની પા કામરું દેની વજામ પંખીડું ઉડે જાતો આમ હાથ કરી લે હેઠું પાડ નાખે આવી વજાનો ભરેલો વાંધો અને તદી મારી નાય તો કે મારા બાપ પ્રતાપ સંગી દેવી રોયો આવી કમા મારા નાગ ગોવિંદ આ વાંધો આવ્યો છે ને એ આજ મારો હમણાં નાક માંડ્યો છે પણ દાદો તો વિહીડીનો વારો છે અને પાછા વરો અને તો જાપાના ખીલુની મહેલમાં પસાડી અને હવા ઉયરમાં જતી જીભનો ડોડવો કરીને મારું નહીં ને એ તેથી મને હકત નહીં મને ખોટ લાગે
વારું એવો ગળ્યો એવો ગળ્યો જદી સમય ના શોખ ની અંદર વાંજે લાગ માંડ્યો હતો ને એવો જગતની માલિકા પછી રાજપૂતોએ લાગ માંડ્યો મારા હીરા લાડલ ની સામો હો ભાઈ મારા બાપ હીરા લાડલ ને ઘેરી લીધો ને તેથી મારા બાપ હીરા લાડને પોકાર કરે હે મારી કડવી દેવી કરમની હાથ લઈ હાથી નીકળી મારા બાપ નાગ ગોવિંદ ની મારી બાપો કે બેટા આ 20 ઘોડાની વાર છે પણ મને મોમાઈ ને કરા રાજનું કેડું બતાય અને যদি ધરતી માથા નોખા નો કરી દઉં તેથી મને નાગ ગોવિંદ દેવી મને મોબાઈલ ને ખોટ લાગે બા મરી બોલી હરી ના હંકારની દેવી મરી માં મોબાઈલ મરી માં મરી કરમલે હીરા લાડની માથે વેડા આવી રાજવારી વસ્તુની માથે કોઈ આંગળી કરી જાય એ કોઈ અઢી અઢીના દાણાનો સાડો માટે અને મેં કર્મલી હાથ લઈ અને મારી વસ્તુની જતી વારે ન છોડું તેથી મને મોબાઈલ મને કોઈ લાગે કડની માલિકા મારી રણની દેવી બેઠી હોય અને મારી નાચ કોઈ ટપોરો મારે અને જો ટપોરો ખાલી નાવા દઉં ને તેથી મને હીરા લાડની વારની મને મોમાઈ ને મને ખોટા બોલી કેસો હા મને હા મને હા પહાડી જેવો પડકાર એ તો નાટકો મારો વીર ધન વછલા જવાબ એ સમય વહી ગઈ વેળા વહી ગઈ પણ આજની ઘડીએ મારી દીકરીઓની સામે કોઈ કાળી નજર કરી જાય અને যদি એની નજરો যদি આંખું ખોલી ન નાખું ને તેથી મને વીર વાસણા ને મને કોઈ લાગે
આ મારા બાપ કસરા મિત્રો મારા કસરા હવા લાખ રૂપિયાના નિવત નથી જોતા એ મને ભાવથી રૂપિયાની અગરબત્તી માનો અને હવા લાખ રૂપિયાનું કામ ન કરી દઉં તેથી મને કસરા મને કોઈ બાબા